ओम ईश्वरो गुरुरात्मेति मूर्ति भेद विभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। सदाशिवसमारम्भां शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्पराम्। ॐ सहना भवतु, सहनौ भुनक्तु, सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम्। अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्ब त्वामनुसन्दधामि भगवत् गीते भवत्वेषिणीम्। यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतस्तुन्वन्ति दिव्यैः स्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैर्गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तन्न विदुःसुरासुरगणा देवाय तस्मै नमः। सर्वस्वरूपे सर्वेषे सर्वशक्तिसमन्विते भयेभ्यस्त्राहिनो देवि दुर्गे देवि नमोऽस्तु ते। रोगान् शेषान् पहंसि तुष्टा रुष्टा तु कामान् सकलानभीष्टान् त्वामाश्रितान्नान्न विपन्नराणाम् त्वामाश्रिता ह्यश्रयतां प्रयान्ति। सर्वा बाधा प्रशमनं त्रैलोक्यस्याखिलेश्वरी एवमेव त्वया कार्यम् अस्मद्वैरिविनाशनम्। सर्वस्वरूपे सर्वेषे सर्वशक्तिसमन्विते भयेभ्यस्त्राहिनो देवि दुर्गे देवि नमोऽस्तु ते। रोगान् शेषान् पहंसि तुष्टा रुष्टा तु कामान् सकलानभीष्टान् त्वामाश्रितानान्न विपन्नराणां त्वामाश्रिता ह्यश्रयतां प्रयान्ति। सर्वा बाधा प्रशमनम् त्रैलोक्यस्याखिलेश्वरी एवमेव त्वया कार्यम् अस्मद्वैरिविनाशनम्। सर्वस्वरूपे सर्वेषे सर्वशक्तिसमन्विते भयेभ्यस्त्राहिनो देवि दुर्गे देवि नमोऽस्तु ते। रोगान् शेषान् पहंसि तुष्टा रुष्टा तु कामान् सकलानभीष्टान् त्वामाश्रितान्नान्न विपन्नराणां त्वामाश्रिता ह्यश्रयतां प्रयान्ति। सर्वा बाधा प्रशमनं त्रैलोक्यस्याखिलेश्वरी एवमेव त्वया कार्यम् अस्मद्वैरिविनाशनम्। ॐ तत्सदिति निर्देशः ब्रह्मणस्त्रिविधः स्मृतः
ब्राह्मणास्तेन वेदाश्च यज्ञाश्च विहिताः पुरा तस्मादोमित्युदाहृत्य यज्ञदानः तपःक्रियाः प्रवर्तन्ते विधानोक्ताः सततं ब्रह्मवादिनां तदित्यनभिसन्धाय फलं यज्ञतपःक्रियाः दानक्रियाश्च विविधाः क्रियन्ते मोक्षकाङ्क्षिभिः सद्भावे साधुभावे च सदित्येतत् प्रयुज्यते प्रशस्ते कर्मणि तथा सच्छब्दः पार्थयुज्यते यज्ञे तपसि दाने च स्थितिः सदिति चोच्यते कर्म चैव तदर्थीयं सदित्येवाभिधीयते। छेला पांच श्लोक एमा त्रिविधा त्रिविधा नथी सत्व रजस तमस निवात न करी पण छेला पांच श्लोक नी अंदर त्रण भगवान ना त्रण नाम छे एनी रजवात भगवाने पोते करी अने भगवान ना त्रण नाम कया छे तो के ब्रह्मणः त्रिविध स्मृतः भगवान छे एने त्रण रीते याद जोवामां आवे छे के कहेवामां आवे छे अने कयुं छे तो के ओम तत् अने सत इति निर्देश भगवान ने निर्देश करवा माटे कया शब्दनो निर्देश थाय छे तो के ओम तत् अने सत अने एनाथी ज ब्राह्मणः जे बधा सात्विक माणसो छे ए ओम तत् सत थी ज वेदा नु अध्ययन करे छे यज्ञाः यज्ञो नी शुरुआत पण एनाथी करे छे विहिता पुराः आ बधुं ज पहेलेथी निर्मित थयेलुं हतुं अने ब्राह्मणो छे एने जस्ट फॉलो करे छे। 23મો શ્લોક આપણે જોયો હતો। 24મા શ્લોક ની અંદર પેલું ઓમ તત્ સત માંથી ઓમ શબ્દ ભગવાને લીધો અને કીધું કે તસ્માદ ઓમ ઇતિ ઉદાહૃત્ય તસ્માદ એટલે કે ધેરફોર આ બધું વર્ણન કરવા લીધે ઓમ એવું બોલીને ઉદાહૃત્ય ઇતિ ઉચ્ચાર્ય ઉચ્ચાર્ય નો અર્થ થાય એવું બોલીને માણસો શું કરે છે તો કે યજ્ઞ ક્રિયા દાન ક્રિયા તપક્રિયા માણસો છે યજ્ઞ દાન અને તપ એ ત્રણ પ્રકારનું કર્મ છે એ ઓમ શબ્દ બોલીને ચાલુ કરે છે અને એ બધું કઈ જગ્યાએ છે તો કે વિધાનોક્તા શાસ્ત્રની અંદર જણાવેલું છે વિધાન એટલે કે જણાવેલું છે ઉક્તા એ જણાવેલું છે અને પ્રવર્તનતે આ બધી જ ત્રણે ત્રણ ક્રિયા છે એ રહેલી છે અને કોણ આ બધું કરે છે તો કે સતતમ બ્રહ્મવાદિના જે પરમેશ્વરનું સતત કોણ છે એ કહેવા વાળા બ્રહ્મવિદ વદનશીલા બ્રહ્મ કોણ છે એ કહેવાનો જેનો સ્વભાવ છે એવા બધા બ્રાહ્મણો છે એ કોઈ પણ રિલિજિયસ એક્ટિવિટી ધાર્મિક પ્રવૃત્તિ છે એ ઓમ એવું બોલીને ચાલુ કરે છે। એ પણ આપણે જોયું હતું કે ઓમ શબ્દ બોલીને અને એમાં આપણે જોયું હતું કે તૈત્રીય ઉપનિષદ ની અંદર બતાવેલું છે કે ઓમ શબ્દ બોલીને સામવેદ યજુર્વેદ અથર્વવેદ અને ઋગ્વેદ કોઈ પણ છે એ સ્ટાર્ટ કરે છે। પછી 25મા શ્લોક ની અંદર ભગવાનનું બીજું નામ છે તત ઇતિ તદિત્ય ની અંદર છે તત ઇતિ બીજું ભગવાનનું નામ છે તે તે ભગવાન જે સામાન્ય મનુષ્ય માટે પરોક્ષ છે સામાન્ય મનુષ્ય માટે એ ક્યાંક બીજે બેઠા છે એટલે આપણે ભગવાન આ છે એમ ન જ બોલીએ અહીંયા મારી સામે ઉભા છે ભગવાન નહીં તે ભગવાન એટલે કે તે ભગવાન માણસો છે એ શું કરે છે તો કે મોક્ષકાંક્ષીભી જે મુમુક્ષો વડે વિવિધાહ ક્રિયાહ ક્રિયંતે જે મુમુક્ષુ છે એ વિવિધ પ્રકારની ક્રિયાઓ છે એ કરે છે અને કેવી ક્રિયા તો સેમ યજ્ઞ ક્રિયા તપઃ ક્રિયા દાન ક્રિયા આ ત્રણે ત્રણ પ્રકારની ક્રિયા છે એ મુમુક્ષુ વડે સતત થઈ રહી છે પણ મુમુક્ષુ અને સામાન્ય માણસોની વચ્ચે વોટ ઇઝ ધ ડિફરન્સ ફેર કયો છે એટલે ભગવાને કીધું કે આ મુમુક્ષુ છે એ બધા કહેવા છે અનઅભિસંધાય ફલમ
એ કોઈ પણ પ્રકારના રિઝલ્ટની અપેક્ષા વગર હું આટલું યજ્ઞ કરું છું તો મારે આ ફળ જોઈએ, દુન્યવી ફળ, હું આટલું તપ કરું છું તો મારે દુન્યવી આ ફળ જોઈએ, અને હું આટલું દાન કરું છું, માણસોને જાણ તો થવી જોઈએ, એવા ભાવ વગર અનભિસંધાય મોક્ષકાંક્ષી ભી મોક્ષુ ભી વિવિધ ક્રિયા ક્રિયંતે, તો પછી આ એક ફળની અપેક્ષા ન રાખે, છતાં ફળ તો મળવાનું જ છે. આપણે સારું કર્મ કરીએ તો એનું ફળ મળવાનું જ છે. તો એનું ફળ કયું છે? તો કે ચિત્ત શુદ્ધિ, અંતઃકરણ શુદ્ધિ, એ ઓટોમેટિકલી મળશે. એટલે કે તત ઇતિ ઉચ્ચાર્ય, કે બોલીને. હવે છેલ્લો શબ્દ બાકી રહ્યો છે એ ઓમ, પછી તત, અને છેલ્લો છે સત. એટલે હવે 26મો શ્લોક આપણે જોયો તો સદભાવે સાધુભાવે ચ સત ઇતિ એતત પ્રયુજ્યતે. પાંચ જગ્યાએ આપણે સત શબ્દ વાપરીએ છીએ એવું ભગવાને કહે છે કે સત શબ્દ, અહીંયા સચ શબ્દ નથી પણ સંધિને લીધે સત શબ્દ, આ સત શબ્દ છે, યુજ્યતે વપરાય છે. કઈ કઈ જગ્યાએ? એટલે કીધું સદભાવે, બીજું છે સાધુ ભાવે, અને ત્રીજું છે પ્રશસ્તે કર્મણી. અહીંયા સદનો અર્થ આપણે જોયો તો શંકરાચાર્ય જે નોર્મલ લખ્યું, પણ સતનો એક અર્થ થાય સદૈવ સદૈવ સૌમ્ય ઇદમગ્રાસી. એની અંદર આખે આખું જગત છે એ ખરેખર કયા સ્વરૂપે હતું? તો કે સત સ્વરૂપે. એ સતનો અર્થ થાય. સાધુનો અર્થ થાય કોઈ પણ આપણે બીજાના ભલા માટે કાર્ય કરે એ ભાવ, કોઈને મદદરૂપ થવાનું કાર્ય કરે. ઇવન આપણે યજ્ઞ તપ દાન કરીએ છીએ આપણને મદદરૂપ થવા માટે, અને આપણને મદદરૂપ અંદર આપણી આંતરિક વિકાસ કરવા માટે થઈને જે પણ સારા કામ કરીએ છીએ એ બધા જ કાર્યને કેવા કહેવાય? તો કે સાધુ ભાવે છે. એ બધા સારા કાર્ય છે સાધુ ભાવે. અને ત્રીજો ભગવાને શબ્દ વાપર્યો પ્રશસ્તે કર્મણી. કોઈ માંગલિક કાર્ય હોય, કોઈ કહેવાય ને કોઈ વિવાહ છે, કોઈ મેરેજ છે, કાં કોઈના કહેવાય નૈવેદ્ય છે, કે કોઈ પણ જે માંગલિક કાર્ય, લૌકિક માંગલિક કાર્ય. અને ઇવન આ માંગલિક કાર્ય તો છે પણ કથા હોય, કથાની શરૂઆત કરતા હોય તો એને કે માંગલિક કાર્ય. એવી જ રીતે સપોઝ જેવી રીતે અહીંયા બધાય કથા વખતે ઓલો વરઘોડો કાઢે ને, પોથી પૂજા બધું કરે, એવી જ રીતે બ્રહ્મસૂત્ર અમે જયારે ભણતા, એટલે જયારે ભણ્યા છીએ ત્યારે બ્રહ્મસૂત્રની અંદર પણ અમે એવી જ રીતે બ્રહ્મસૂત્ર માથે પુસ્તક મૂકીને આખા આશ્રમની અંદર ફરે, એટલે એને કહેવાય કે આપણે બ્રહ્મસૂત્રની પણ પૂજા કરી. આ બધા જ કર્મો છે એને કેવા કહેવાય? તો કે પ્રશસ્તે કર્મની. અત્યંત માંગલિક કાર્ય હોય એની અંદર આપણે એમ કહીએ ને આજે મારે સત્કામ કર્યું, આ સારું કાર્ય કર્યું, ત્યારે પણ સત શબ્દ પાર્થ યુજ્ય તે માણસો શું વાપરે છે? તો કે સત શબ્દ. એ સત શબ્દ પણ શું છે? તો કે ભગવાનનું એક નામ જ છે. હવે પછીનું છે યજ્ઞે તપસી ચ દાને ચ. સદભાવે, જે મેં કીધું હતું કે એક સતનો અર્થ થાય, છાંદોગ્ય ઉપનિષદની અંદર જે જણાવ્યું છે કે આખી આખું જગત છે સત વડે ધારણ કરાયેલું છે, પણ શંકરાચાર્ય જે લખ્યું કે જે ન હોય અને જે આવે. હવે કોઈની જન્મ થશે, બાળક નથી, બાળકનો જન્મ થવાનો જ, તો એને શું કહેવાય? સદભાવ. હવે છે થવાનું, બાળક છે ખરું, અવ્યક્ત છે માના ગર્ભની અંદર, હવે વ્યક્ત સત થશે. એટલે લખ્યું કે અવિદ્યમાનસ્ય પુત્રસ્ય જન્મની. એવું કોઈ બાળકનો જન્મ થવાનો હોય ત્યારે આપણે શું કહેવાય? અત્યારે નથી, અસત છે, પણ હવે શું થશે? તો સત આવવાનું છે. હવે પછીનો શબ્દ હતો સાધુ ભાવે. બીજી વાર આપણે સત શબ્દ ક્યાં વાપરીએ છીએ? તો કે સાધુ ભાવ. હવે સાધુ ભાવનો અર્થ શું? એટલે શંકરાચાર્યજી કીધું અસત વૃત્તસ્ય અસાધો. જે ખોટું કામ કરવા વાળા હોય એને આપણે શું કહીએ? તો કે અસાધુ, સારો માણસ નથી. પણ સદવૃત્તતા, જે હંમેશા સારું જ કામ કરતા હોય, આપણે કહીએ ને એનું વૃત્ત, એનું પરિચય, એનું ચરિત્ર એ કેવું છે? તો કે સદવૃત્તિ.
એટલે એવા ભાવને પણ આપણે શું કહીએ તો કે સાધુ ભાવ એનું નામ છે, બીજું સાધુ ભાવે અને છેલ્લું છે પ્રશસ્તે કર્મણી. એટલે શંકરાચાર્ય જે લેખું કે પ્રશસ્તે કર્મણી નો અર્થ થાય વિવાહ આદો, કોઈ લગ્ન પ્રસંગ છે, કોઈ કથા છે, કોઈ પણ સારા સારા પ્રસંગોની અંદર સત શબ્દ પાર્થ પ્રયુજ્ય. આવી રીતે સત શબ્દ છે એનો ઉપયોગ કરવામાં આવે છે. ઇતિ એતત્. હવે પછીનો શ્લોક, યજ્ઞે તપસી દાને ચ સત ઇતિ ચ ઉચ્યતે. હવે સત શબ્દ છે એ ક્યારે બોલાય છે? એટલે કીધું કે સ્થિતિ સત ઇતિ. અહીંયા સ્થિતિ ક્રિયા તો ભગવાને આ ત્રણ ઉપર જ ભાર આપ્યો છે, કારણ કે ભગવાનની દ્રષ્ટિ આ ત્રણ ક્રિયા જ આપણા મનને શુદ્ધ કરે છે. એટલે યજ્ઞ તપ અને દાન, યજ્ઞ તપસ દાન એ બધી જ છે, પણ આની અંદર ભગવાને કીધું કે યજ્ઞ તપ દાન છે, પણ એની અંદર સ્થિતિ. અહીંયા સ્થિતિ નો અર્થ થાય આપણું કમિટમેન્ટ, કમિટમેન્ટ નો અર્થ થાય સમર્પિતતા. માણસો છે અમુક કાર્ય નક્કી કરે, ઘણી વાર એમ કે બસ હવે ભગવાનનું ભજન જ કરવું છે, પણ એમાં તમારું કમિટમેન્ટ કેટલું, તમે સમર્પિત કેટલા, ટુ હુમ યુ આર ગિવિંગ યોર પ્રાયોરિટીઝ. ઇંગ્લિશમાં કહેવાય ને, આપણે કોને જીવનમાં મહત્વ આપીએ છીએ, આપણા સાંસારિક વર્કને કે આપણા આધ્યાત્મિક વર્ગ, એને કહેવાય છે સમર્પિતતા સ્થિતિ. કોક એમ કે તમે આટલા યજ્ઞ કરો, યજ્ઞ પંચ મહાયજ્ઞ પણ થઈ શકે કે નાના મોટા યજ્ઞ કરો, પણ યજ્ઞ કરતી વખતે આપણે એમાં કેટલા સમર્પિત છીએ, એ સમર્પિતતાને ભગવાન એમ કહે છે કે સત ઇતિ ઉચ્યતે. ઘણા હોય આપણે કરવાના ભાવ કતર, કોક કહે છે ચાલો કરી નાખીએ, તો એને અસત કહેવાય. એટલે ભગવાને કીધું કે સ્થિતિ નો અર્થ થાય આપણું કમિટમેન્ટ, આપણો નિશ્ચય, આપણો ભાવ કે કેવા ભાવથી કરીએ છીએ. પછી તપસી છે, ટીચરે ઇવન આપણને ઉભા રાખ્યા હોય ને તપ જ છે, ડિસિપ્લિનમાં રહેવું એક તપ છે. તોફાન કરતા હોય છોકરાઓ, માસ્તરે ઉભા રાખી દીધા હોય છોકરાઓ છે ત્યારે તોફાન કરતા હોય, ગમે એને સળી કરતા હોય, તો એ જે કરે છે એ પોતાના તપને કમિટ નથી. પણ જો એ સાહેબે કીધું છે મારી ભૂલ થઈ ગઈ છે, મારે બીજી વાર નહીં કરવું, એટલે વ્યવસ્થિત જો ઉભા રહે તો એને કહેવાય તપસ્વી સ્થિતિ. એવી જ રીતે વ્યક્તિએ નક્કી કર્યું કે મારે 108 વિષ્ણુ સહસ્ત્ર નામ કરવા છે. એવી ઘણી વ્યક્તિ જોઈ છે વિષ્ણુ સહસ્ત્ર નામ નક્કી કર્યા પછી કારમાં દોડતા હોય ને, સવારે ઉઠી તો ના શકે, વહેલા ઉઠીને કઈ પતાવે નહીં, પછી કાર ચાલતી હોય કે બસ ચાલતી હોય, આમ વિષ્ણુ સહસ્ત્ર નામ મોઢું નાખીને વાંચો. મેં નક્કી કર્યું તો તમે જે નક્કી કર્યું છે વ્યવસ્થિત રીતે કરો, એ જો કરી શકે તો એને કહેવાય સ્થિતિ. એક છે એ કરવા ખાતર વિષ્ણુ સહસ્ત્ર કરવા, અને એક 100% કમિટમેન્ટ થી કરવા. એ જે 100% કમિટમેન્ટ થી કરવા એને ભગવાન અહીંયા સ્થિતિ અને એને સત શબ્દ કીધું. અને ઈવન દાની જ માણસ છે એમ કે કહેવાય અહીંયા આવ્યા છે ચાલો દાન આપી દે, અથવા ફલાણી જગ્યાએ ગયા છે અહીંયા આપવું જ પડે, એવા ભાવથી આપીએ તો એને સત ન કહેવાય. પણ દાન આપવાથી મારું કલ્યાણ થશે, બીજાનું કલ્યાણ થાય કે ના થાય, પણ હું જો દાન આપીશ તો મારું કલ્યાણ થશે, ને એટલા એ જ ભાવથી હું જો આપું છું તો એને કહેવાય દાને જ સ્થિતિ. હું જે ભાવથી આપું છું એ કેવું છે? તો કે સંપૂર્ણ સમર્પિતતાથી. એ બધાને કહેવાય સદ ઇતિ ચ ઉચ્યતે. એ આપણી કમિટમેન્ટ છે, આપણી નિષ્ઠા છે કામ પ્રત્યેની, એને જ કહેવાય સત. અને છે અને પાંચમું કર્મચ. અહીંયા તો ભગવાને યજ્ઞ તપ અને દાન જ લખ્યું, પણ કર્મ છે એવા કોઈ પણ પ્રકારનું કર્મ, પછી આપણે આપણું રૂટીન કરતા હોય, આપણી જોબ કરતા હોય, એને અહીંયા કર્મ તરીકે લીધું. પણ શંકરાચાર્યે કીધું કે એવું નમસ્કાર છે, ભગવાન પ્રદક્ષિણા ફરવાની નમસ્કાર છે, નાની મોટી પૂજા છે, એ પ્રકારના કર્મ પણ કેવી રીતે? તો કે તદર્થિયમ. તદર્થિયમ નો અર્થ થાય ઈશ્વર માટે થઈને જ, જે આપણે કર્મયોગમાં જે જોયું છે તદરથી એમ, એ માત્ર ઈશ્વર માટે જ જો કરવામાં આવતું હોય તો એવા કર્મને પણ શું કહેવાય? તો કે સત્કર્મ. બધી જગ્યાએ આપણે સત્કર્મ, જો સારી રીતે યજ્ઞ આપણે સંપન્ન કરીએ એટલે માણસો કે તમે બહુ સત્કર્મ કર્યું, સારી રીતે કોઈ તપ પૂરું કરીએ માણસો કે સત્કર્મ કર્યું, એવી જ રીતે કોઈ પણ સારી રીતે ભગવાનને યાદ કરીને રાંધીએ સત્કર્મ, સારી રીતે ઘર સાફ કરીએ
કે ભગવાનનો વાસ છે, ઘર ચોખ્ખું રાખવું જોઈએ, સત્કર્મ એટલે કે એટલે છેલ્લે ભગવાને ચોખવટ કરી, કર્મ ચ એવ, એની ટાઈપ ઓફ કર્મ, કોઈ પણ કર્મ છે પણ કેના ભાવથી, તો આપણે કહીએ ઈશ્વર અર્પણ ભાવનાથી, તદ નો અર્થ થાય ઈશ્વર અર્થિયમ, એટલે કે માટે, જો ઈશ્વર માટે કરવામાં આવે તો એ કર્મ પણ કેવું થઈ જાય, તો કે સત્કર્મ, એટલે કે આપણા વિચારો જ આપણને કર્મ માંથી સત્કર્મ બનાવી શકવા માટે, આપણે વિચારો જ કેવા છે, તો કે શક્તિશાળી, એ હવે શંકરાચાર્યજી ભાષ્યમાં કહેશે. એટલે કે ચોથો સત નો અર્થ થાય યજ્ઞ તપ અને દાન છે એ સારી રીતે કરવા, પૂરા કમિટમેન્ટ કે નિષ્ઠાથી કરવા એને સત, અને પાંચમું સત નો અર્થ થાય કોઈ પણ કર્મ છે એ સંપૂર્ણ ઈશ્વરને સમર્પિતતાના ભાવથી કરવા, એ પણ સત્કર્મ. એટલે હવે શંકરાચાર્યજી એ કહે છે યજ્ઞ, એટલે શંકરાચાર્યજી કહે છે યજ્ઞ યજ્ઞ કર્મણી યાસ્તિથી, એવી જ રીતે તપસી ચ, તપ વિથ રેફરન્સ ટુ તપસ, એટલે કે તપને ધ્યાનમાં લઈને પણ યાસ્તિથી, અને છેલ્લું હતું દાને ચ, દાને ચ યાસ્તિથી, ત્રણેય વખત શંકરાચાર્ય લખ્યું સ્થિતિ સ્થિતિ સ્થિતિ. સ્થિતિ નો અર્થ થાય વ્યવસ્થિત રહેવું, ખરેખર સ્થા નો અર્થ થાય રહેવું, ઉભું રહેવું, સ્થિષ્ઠતી રહેવું. એવી જ રીતે તમને યજ્ઞ કર્મ કરતી વખતે તમે ટોટલી યજ્ઞ કર્મને સમર્પિત છો, તપસ્યા સ્થિતિ, તપસ કરો છો ત્યારે તમારી સ્થિતિ કઈ છે. આપણે ઘણી વાર બોલે કે ભાઈ તું તારું ધ્યાન ક્યાં છે, એનો અર્થ કે ભણતો હોય તો ભણવામાં ન સ્થિતિ, આપણે કોઈ રાંધતા હોય તો રાંધવામાં ન સ્થિતિ, એવી જ રીતે જો આ તપ કરતા હોય તો એની અંદર યા સ્થિતિ, દાને જ યા સ્થિતિ, એ ભાવથી જે દાન આપે કે દાન આપવું મારી ફરજ છે, એ પૂરી સમર્પિતતાથી આવે તો જે સ્થિતિ છે સા સ્થિતિ ચ સત, એનું નામ શું છે, તો કે સત. અહીંયા સદ એટલે લખ્યું છે સંતિના રોલથી, પણ એને સદ ઇતિ ઉચ્યતે, એને શું કહેવામાં આવે છે, તો કે સદ એવું કહેવામાં આવે છે. કોના દ્વારા? તો ભગવાન કહે છે વિદવદ્ભિહિ, જે વિદ્વાન છે, જે શાસ્ત્રને જાણવા વાળા છે. ઇવન વિદ્વાન નો અર્થ ઘણી વાર એમ પણ કરે જે આત્મજ્ઞાન પ્રાપ્ત કરેલા છે, જે સમજુ માણસ છે કે ડાયા માણસો છે, એ સ્થિતિ નો અર્થ શું કરે છે, જે કામ આપણે કરીએ પૂરી નિષ્ઠાથી કરીએ, એને નામ કહેવાય સ્થિતિ. પછીનું જે લાઈન હતી એમાં કર્મ ચ તદર્થિયમ, એટલે ભગવાન કહે છે કર્મ ચ એવ તદર્થિયમ, કોઈ પણ કર્મ, અહીંયા તો યજ્ઞ કર્મ એટલે યજ્ઞ તપસ ને દાન લીધું, પણ કોઈ પણ કર્મ લ્યો, બ્રશ થી લઈ નાવાથી લઈને વોટ એવર વી લાઈક, એટલે કીધું કર્મ ચ એવ, તેના માટે જ, તદર્થિયમ નો અર્થ થાય ફોર દેટ સેક ઓનલી, તેના માટે જ, એટલે કીધું કે એનો અર્થ શું થાય, તો કે અથવા યસ્ય અભિધાન ત્રયમ પ્રકૃતમ તદર્થિયમ. તદર્થિયમ નો પેલો અર્થ શંકરાચાર્ય લેખો કે કેના માટે, તો કે અત્યારે જેની ચર્ચા ચાલુ છે, કેની ચર્ચા, એને કહેવાય પ્રકૃતમ, સંસ્કૃતમાં પ્રકૃતમ નો અર્થ થાય વિચ ઇઝ અંડર ડિસ્કશન, જેની ચર્ચા ચાલુ છે, એને કઈ ચર્ચા, તો કે અભિધાન ત્રયમ, ઓમ તત અને સત, એ જે ત્રણ નામ છે, એ ત્રણ નામ અત્યારે અંડર ડિસ્કશન છે, એ કોઈ પણ કર્મ છે એ તમે ઓમ તત અને સત બોલીને કરો તો એને અહીંયા શું લઈ શકીએ, તો કે તેના માટે. તમે કર્મ કોના માટે કરો છો, તો કે ઓમ રૂપી ભગવાન માટે. તમે કર્મ કોના માટે કરો છો, તો કે સતરૂપી ભગવાન કે તત્રૂપી ભગવાન, એને એક લીધો કે તદર્થિયમ. પણ બીજો તદર્થિયમ નો અર્થ શું થાય, એટલે શંકરાચાર્યજી પોતે જ આપ્યો યજ્ઞ દાન તપહ અર્થિયમ નો અર્થ થાય ઈશ્વરાર્થિયમ, કોઈ પણ કર્મ છે, એટલે અહીંયા જે કર્મ છે એનું બીજું ઓપ્શન ભગવાન આપ્યું, બીજું ઓપ્શન છે ઈશ્વરાર્થિયમ, હું કોઈ પણ કર્મ કરું છું એ કેવા ભાવથી કરું છું, માત્ર ઈશ્વર માટે, તો એ કર્મ પણ કેવું થઈ જાય, તો કે સત્કર્મ. સદ ઇતિ એવ અભિધીયતે, એ કર્મને શું કહેવાય, તો કે સતેવ, ઈશ્વરને યાદ કરીને કરીએ, ઇવન બાથરૂમ સાફ કરીએ ઈશ્વરને યાદ કરીને, તો એક માણસો એમ કે બહુ ખરાબ કામ છે, આપણે નાનું કામ બને માનીએ છીએ હંમેશા કે બાથરૂમ સાફ કરવો વાસણ ધોવા,
પણ ઈશ્વરને યાદ કરીએ તો એ કર્મ પણ કેવું છે, સદૈવ. આટલું કીધા પછી શંકરાચાર્ય જે છેલ્લા આજે છેલ્લું વાક્ય છે એમાં એવું કહેવા માંગે છે કે ભૂલથી પણ આપણે કમિટમેન્ટ તો છે જ કે મારે યજ્ઞ દાન ને તપ છે વ્યવસ્થિત રીતે જ કરવું છે, પણ ક્યારેક માંદા પડી ગયા, ક્યારેક કઈક મુશ્કેલી આવી ગઈ, કઈક એમાં ઊંચા નીચું થયું કે જે રીતે કરવું જોઈએ એવી રીતે ન થયું. તો જો આપણે ઓમ તત્સદ બોલીએ તો કોઈ પણ આપણું યજ્ઞ તપ અને દાન ની અંદર કોઈ પણ નાની મોટી ભૂલ કે ચૂક રહી ગઈ હોય તો એ ભૂલ ચૂક પણ સાત્વિક ભગવાન બનાવી દે. એટલે કે ઓમ તત્સદ એટલું બધું પાવરફુલ છે કે આપણી કોઈ પણ ક્રિયાને એ સાત્વિક બનાવી શકે. એટલે છેલ્લું વાક્ય એ કહે છે તત એતદ યજ્ઞ તપ આદિ કર્મ. તત એતદ અને કયા છે? તો શંકરાચાર્ય ત્રણ જ આવડે છે, યજ્ઞ તપ અને દાન. યજ્ઞ અને તપ આદિ નો અર્થ દાન થાય. એ કોઈ પણ કર્મ છે અસાત્વિકમ વિગુણમ અપી. ભૂલથી વા હું ગમે પછી પરપસ ફૂલી કરીને પછી ઓમ તત્સદ બોલીને આપણે પૂરું કરી નાખીએ એવું નહીં, પણ કદાચ ભૂલ ચૂક થઈ જાય, ઘણી વાર માંદા પડી ગયા, આપણે જે નિયમ લીધા હોય આપણે તૂટી જાય. એટલે કે અસાત્વિકમ અપી, કદાચ એ સાત્વિક વિગુણમ એટલે કે જે અપ ટુ ધ માર્ક ન હોય, આપણે જે રીતે કરવું હોય એવું ન થાય, એને કહેવાય વિગુણમ. અપી શ્રદ્ધાપૂર્વકમ, જો માણસની અંદર શ્રદ્ધા હશે, શ્રદ્ધાપૂર્વકમ, તો માણસ એ વ્યક્તિએ શું કરવું જોઈએ? તો કે બ્રહ્મણઃ અભિધાન ત્રયો પ્રયોગેણ. જે વ્યક્તિ ભૂલથી પણ ક્યાંય તપ દાન ને યજ્ઞ ની અંદર કઈ ખોટું થઈ ગયું હોય તો બ્રહ્મણ નો અર્થ થાય ઈશ્વરનું નામ ના ત્રણ પ્રયોગ વડે. અભિધાન નો અર્થ થાય નામ, ત્રય એટલે કે ત્રણ પ્રયોગેણ, અને ઈશ્વરના ત્રણ નામનો પ્રયોગ કયો? ઓમ તત્સત. ફરીવાર એ સગુણમ સાત્વિકમ સંપાદિતમ ભવતી. એટલે કે એ કોઈ પણ ખોટું રહી ગયું હોય ને જો આપણે બોલીએ કે ઓમ તત્સત, તો એ બધા જ જેમાં ભૂલ ચૂક રહી ગયું હોય એ ભગવાન એ બધાને શું કરે? તો કે સાત્વિક સંપાદિત ભવતી. એટલે કે એટલું બધું ઓમ તત્સત છે, એ પાવરફુલ છે કે રજોગુણ કે તમોગુણ ભૂલથી આપણે કોઈ ક્રિયા થઈ ગઈ, પર્ટિક્યુલરલી જે આપણે તપ કરતા હોય, દાન કે જપ કે કોઈ ને, ખાસ કરીને જપ છે, કોઈ અનુષ્ઠાન છે, એમાં કઈક ચૂક રહી ગઈ એટલે આપણા મનમાં ખોટ રહી ગઈ, આટલા બધા પ્રેમથી કરતા હતા હવે શું થશે. ઘણી વાર શું થાય અહીંયા આપણે, કારણ કે એવા બધા એમાં બહુ માનીએ છીએ કે નવરાત્રી નો દીવો જમણી બાજુ જોવો જોઈએ, જો ડાબી બાજુ રહી ગયો કા ડાબી બહુ જોઈએ, જો જમણી બાજુ રહી ગયો હાય હાય માતાજી ખીચાશે. તો પછી વિનાયક એટલે ચતુર્થી આવે ત્યારે આવા જ લાડવા ધરવા, કઈક જુદા ધરાઈ ગયા ભગવાન ખીજાશે. તો આવું જત જતનું આપણા મનમાં ભગવાનના પ્રેમ કરતા ક્રિયાને આપણે જયારે મહત્વ આપીએ એટલે ભગવાન કહે છે કે એ કદાચ એવું કઈ રહી ગયું હોય, અને જો તમે ઓમ તત્સદ બોલો તો એ બધી જ ક્રિયા છે કેવી થઈ જાય? તો કે સાત્વિકમ ભવતી. એ બધું જ છે એ સાત્વિક બની જાય છે એકમાત્ર ઓમ તત્સદ ના ઉચ્ચારણથી. એનો અર્થ છેલ્લા શ્લોક ની અંદર ભગવાન કહે છે કે ખરેખર ભગવાન આમાં કહેવા શું માંગે છે કે ઓમ તત્સદ જે બોલવાથી જો કોઈ પણ કર્મ સાત્વિક થઈ જતું હોય તો એમાં શું કયું ફેક્ટર કામ કરે છે? તો કે શ્રદ્ધા. અને આ ટોપિકનું નામ પણ કયું છે? તો કે શ્રદ્ધાત્રય. એટલે કે છેલ્લો જે 28મો શ્લોક છે એની અંદર શંકરાચાર્યજી પહેલા એક ચોખવટ કરે છે, અને એ ચોખવટમાં એને કીધું તત્ર જ સર્વત્ર. તત્ર એટલે કે આ બધી બાબતની અંદર બધી જ જગ્યાએ યજ્ઞ દાન અને તપ એને કહેવાય કોઈ પણ કર્મની અંદર શ્રદ્ધા પ્રધાનતયા, શ્રદ્ધાને પ્રધાનતા આપીને સર્વમ સંપાદ્યતે. માણસો છે એ કોઈ પણ વસ્તુને પ્રાપ્ત કરી શકે છે, પણ મહત્વની વસ્તુ કહે છે તો કે શ્રદ્ધા પ્રધાનતયા. માણસોની અંદર શું હોવું જોઈએ? તો કે શ્રદ્ધા. એટલે ઘણી વાર એવી નાની મોટી સ્ટોરી આપણા પુરાણમાં આવે કે જેનાથી આપણી શ્રદ્ધા છે એ ઈશ્વર ઉપર વધારે દ્રઢ થાય. સૌથી બેસ્ટ ઉદાહરણ છે વાલીઓ, કે વાલિયાને માત્ર નારદજીએ કીધું તારે મરા મરા કરવાનું, બીજું કઈ કરવાની જરૂર નથી. અને વાલિયાને એમ થયું કે નારદજીએ કીધું આઈ શુડ ફોલો, મારે એનું અનુસરણ કરવું જ જોઈએ, અને એને વર્ષો સુધી મરા કર્યું. અને કેવી રીતે કર્યું? શ્રદ્ધા પ્રધાન થયા.
અને વ્યક્તિ શું થઈ ગયો? તો કે લૂંટારામાંથી સંત બની ગયો, ઋષિ બની ગયા. પણ એને કહેવાય સર્વમ સંપાદ્યતે, જે ઈચ્છે એ આપણે પ્રાપ્ત કરી શકીએ. એમાં મહત્વનું શું હોવું જોઈએ? તો કે આપણી શ્રદ્ધા. હંમેશા મનમાં એમ રહે કે ભાઈ હા અમારું થશે કે નહીં થશે, થાય. એનો અર્થ કે આપણને ઈશ્વર ઉપર શ્રદ્ધા નથી. જો ઈશ્વર ઉપર શ્રદ્ધા હોય તો ઈશ્વર એ જ કરશે જે આપણા હિતમાં હશે, પછી આપણે ક્યારે ડરશું નહીં. એટલે આ છેલ્લાની અંદર ભગવાને મહત્તા ભાર એના ઉપર જ મૂક્યો છે કે માણસ જો શ્રદ્ધાથી કરશે તો રજોગુણ અને તમોગુણ વાળા પણ સત્વગુણ વાળા કરશે. પણ જો માણસને વિશ્વાસ નહીં હોય અને શ્રદ્ધા નહીં હોય તો કોઈ પણ કર્મ છે અશ્રદ્ધા વડે કરશે તો એને એકય વસ્તુ પ્રાપ્ત નહીં થાય, એવી ચોખવટ એને છેલ્લા શ્લોકમાં કરી, આ ચેપ્ટરના 28મા શ્લોકમાં. આપણે ઓલરેડી ચેન્ટ કરી લીધું છે. એક શબ્દ છે હુતમ, દત્તમ, તપ્તમ. હુતમ નો અર્થ થાય અગ્નિ યજ્ઞમાં આપણે કઈ પણ ઓફર કરેલું, હુતમ. દત્તમ નો અર્થ થાય જે પણ આપણે નાનું મોટું દાન આપીએ છીએ, દાનમ. અને તપહ તપ્તમ, જે આપણે તપ કરીએ છીએ પણ કેવી રીતે કરીએ? એ ભગવાને કીધું અશ્રદ્ધયા. જો માણસ શ્રદ્ધા વડે એ બધું કરે, કૃતમ ચયત, આ ત્રણે ત્રણ કર્મ છે એ માણસ કેવી રીતે કરે છે? તો કે અશ્રદ્ધા વડે. કોકે કીધું કે દાન કરીને તો તારું સારું થશે, માણસ કે છે ચાલો કરી નાખું, એને અર્થ કે આને અંદરથી શ્રદ્ધા નથી. એટલે કે એ બધાને શું કહેવાય? તો કે અસત ઇતિ ઉચ્યતે, એને શું કહેવાય છે? તો કે બધું અસત છે. ભગવાનનું નામ છે સત, પણ આવી રીતે શ્રદ્ધા વગર કોઈ પણ ક્રિયા કરવી એ બધી જ કેવી છે? તો કે અસત. એટલે તૈતરીય ઉપનિષદ છે ને, ગઈકાલે મેં બતાવ્યું હતું, આજે પણ તૈતરીય ઉપનિષદની અંદર છે કે માણસોએ દાન કરવું તો કેવી રીતે કરવું? તો એની અંદર આ છે એક મંત્ર છેલ્લો, શ્રદ્ધયા દેયમ. ઇફ યુ વોન્ટ ટુ ગીવ, જો તમારે દાન દેવું જ હોય તો કેવી રીતે આપવું જોઈએ? તો કે શ્રદ્ધયા દેયમ, આપણે શ્રદ્ધા વડે જ આપવું જ જોઈએ. જ્યાં પણ દેયમ આવે એનો અર્થ ઇટ શુડ બી ગીવન, આપવું જ જોઈએ. કોક કે શ્રદ્ધા નથી તો આપવું જોઈએ કે ના આપવું જોઈએ? એટલે ભગવાને કીધું, એટલે આ મંત્ર છે, એટલે કે ઉપનિષદમાં કીધું અશ્રદ્ધયા અદેયમ. જો શ્રદ્ધા ન હોય તો આપવાની ખોટી ખોટી દેખાડો કરવાની જરૂર જ નથી. અશ્રદ્ધયા અદેયમ, આપો છો તો કેવી રીતે આપવું જોઈએ? તો કે શ્રેયાદેયમ, હું આપું જ છું કેવા ભાવથી? તો કે મારી પાસે જે પણ સંપત્તિ છે એ સંપત્તિ હું વેચું, શ્રેયાદેય, શ્રી સાથે આપવાની, કોઈ પણ પૈસા જોડે આપવાની. હ્રિયાદેયમ, હ્રી નો અર્થ થાય શરમ, કહેવાય ને એક મર્યાદા. એટલે કે જયારે હું દાન આપું છું ત્યારે હું એવી ડંફાસ નથી હાંકતો કે હાંકતી કે હું બહુ મહાન દાનવીર છું, હું કેવું દાન આપું છું. પણ આપણે એક મર્યાદા કે લજ્જાથી કે ભગવાને મને આ જગ્યાએ આ સ્થિતિ ઉપર મૂક્યો છે કે મૂકી છે કે જેનાથી હું કોકને મદદરૂપ થઈ શકું છું, તો આઈ એમ ગ્રેટફુલ ટુ ઈશ્વર, હું ભગવાનનો આભારી કે આભારી છું, એવા ભાવથી આપું, એને કહેવાય હ્રિયાદેય. એક વિથ અહીંયા જયારે હ્રી શબ્દ આવે છે ને એનો અર્થ માણસો શરમ કરે છે, આ બેનમાં શરમ બહુ છે, પણ શરમ નથી, હ્રી નો અર્થ થાય વિથ રિસ્પેક્ટ, મર્યાદા પૂર્ણ, અપમાન કરીને નહીં પણ કોઈને દાન આપવું તો કેવી રીતે આપવું? તો કે મર્યાદા પૂર્ણ. ભિયાદેયમ, એક ડરથી, એનો અર્થ કે આને ઓછું તો નહીં પડે, હું જે કોઈ વસ્તુ આપું છું આને ઓછી તો નહીં પડે, એવા ભાવથી જે આપે. અહીંયા ભિયાનો અર્થ થાય ડરથી, જે છે એ મદદરૂપ થઈ શકે તો વધારે સારું. એવું એ ખરેખર શ્રદ્ધા સાથે એક બીક સાથે આપે કે જે છે આટલું જ આપું છું, એને કહેવાય ભિયાદેયમ. અને છેલ્લે છે સંવિધાદેય, સંવિધાનો અર્થ થાય વિથ પ્રોપર એટીટ્યુડ, જે પણ આપણે કહેવાય અભિગમ, જે પ્રમાણે દાન આપવું જોઈએ એવા જ પ્રોપર અભિગમ સાથે, એને કહેવાય સંવિધા વિથ સમ. અને કહેવાય હવે કઈ સંવિધ ન થાય, કોન્શિયસફુલી, એકદમ સંવેદનાપૂર્ણ કે હું જે આપું છું એમાં એનું ભલું થાય અને મારું પણ ભલું થાય, એવી રીતે દાન આપવું જોઈએ. પણ ભગવાને સ્પષ્ટતા કરી
मंत्र नी अंदर अश्रद्धया अदेयम, जो श्रद्धा न हो तो न जापू जो। लेकिन महत्व अहीं केनू छे तो के श्रद्धा नु ज छे। श्रद्धा एटले केवी, तो के अंदर थी ईश्वर छे एवी संपूर्ण विश्वास। ए जे के छे एनु अनुसरण करू, पछी शास्त्र के छे, गीता कहे छे, एनु संपूर्ण आपणे जे फॉलो करिए एने ज कहेवाय श्रद्धा। शास्त्रस्य गुरुवाक्यस्य सत्य बुद्धि अवधारणा सा कथिता श्रद्धा सत्भिः यया वस्तु उपलभ्यते। विवेक चूडामणी ने अंदर श्रद्धा ने व्याख्या करी, એટલે અહીંયા છેલ્લામાં ભગવાને એક કેવાય નિંદા કરે છે, કોની? તો કે જેને શ્રદ્ધા નથી એનું આ જીવનમાં સારું નહીં થાય અને મૈરા પછી પણ સારું ન થાય, એવું ભગવાને સ્પષ્ટ કીધું। એટલે કે જે અશ્રદ્ધા વડે આવું ઉત્તમ દત્તમ ને તપ કરે છે, યજ્ઞ કરે છે, દાન આપે છે ને તપ કરે છે, પણ કેવા ભાવથી? તો કે અશ્રદ્ધયા, તો એ બધી જ ક્રિયાને શું કહેવાય? તો કે અસતીથી। અને એનાથી અહીંયા જે નચ છે, ચ નો અર્થ શંકરાચાર્ય કર્યું કે આનાથી એનું ફળ શું મળે? તો કે એને ન પ્રેત્ય, મૈરા પછી પણ કોઈ પણ ફળ નહીં મળે, ન ઈહ, જીવતા રહે છે જ્યાં સુધી આ પ્રારબ્ધ કર્મ છે, જીવે છે ત્યાં સુધી પણ એને કોઈ પણ પ્રકારનું ફળ નહીં મળે। કેનું? તો કે આટલું બધું દાન કે કોઈ પણ તપ કરે, એનું શું કામ કર્મ ન કરે? તો કે એને બધી ક્રિયા કેવી રીતે કરી છે? તો કે અશ્રદ્ધયા। અને આખે આખો જે 17મું ચેપ્ટર છે એ કયા બેઝ ઉપર છે? તો કે એક જ શ્રદ્ધા। એટલે મને એક ઓલી સ્ટોરી યાદ આવે છે કે એક પારધી હતો, એને હરણને પોતાના તરફ આકર્ષવા માટે એક ઝાડ ઉપર ચડી ગયો હતો, રાત થઈ ગઈ એટલે, અને એને એમ થયું કે નીચે હું પાંદડા નાખું ને એટલે પછી હરણ આવશે ને પછી એનો હું વધ કરીશ। એટલે આખી રાત એને ઝાડમાંથી પાન તોડી તોડી નીચે નાખ્યા, અને સવાર પડી તો ભગવાન શંકરે દર્શન દીધા। એટલે બહાર થી ગયા કે તમે કોણ? એટલે એને કીધું હું ભગવાન શંકર છું। તો કે મને શું કામ દર્શન દો છો? એટલે ભગવાને કીધું કે આખી રાત મને બીલીપત્ર ચડાવ્યા તો મારે તને દર્શન તો દેવા જોઈએ। હવે આ સ્ટોરી નાની છે, પણ જયારે આ સ્ટોરી સાંભળીએ અને જે માણસ ખરેખર પ્રેમથી કે શ્રદ્ધાથી સાંભળતો હોય તો એને ખબર પડે કે જે પણ પ્રેમથી કરે, અજાણતા પણ પ્રેમથી કરે તો એનું પણ ફળ મળે, અને જાણતા આપણે પ્રેમ પૂર્ણ ન કરીએ તો એનું ફળ અત્યારે જીવીએ ત્યારે પણ ન મળે અને મૈરા પછી પણ ન મળે। એટલે પ્રેત્યનો અર્થ થાય આફ્ટર ડેથ, પ્રેત્ય ન અને ઈહ અપી ન, અહીંયા ઇંગ્લિશમાં નો નથી, અહીંયા ખરેખર છે ન અને ઉ, ખરેખર આ જન્મમાં પણ નહીં, અસ્મિન જન્મની પ્રેત્ય મૈરા પછી પણ નહીં, કોને? તો કે અશ્રદ્ધયા। અને શંકરાચાર્ય થી હવે એની ચોખવટ કરે, અશ્રદ્ધયા હુતમ, હુતમ નો અર્થ થાય હવનમ કૃતમ, કોઈ અશ્રદ્ધા વડે કોઈ યજ્ઞ કરે છે, અશ્રદ્ધયા કૃતમ। ઘણા બધા યુવાનો એવા છે કે એને ન ગમે, પરાણે મા બાપ કે ભાઈ તારે યજ્ઞમાં બેસવાનું, નવા પતિ પત્ની થયા હોય, પરણેલા હોય, એટલે મોઢું ચડાવીને મને કમને જે બેસે છે એને કહેવાય અશ્રદ્ધયા હવનમ કૃતમ, અશ્રદ્ધા વડે એ હવન કરે છે। દત્તમ ચ બ્રાહ્મણે ભ્યા, દાન આપે છે કોને? તો કે સાત્વિક વ્યક્તિઓને। બ્રાહ્મણે ભ્યા નો અર્થ થાય સાત્વિક માણસોને, દત્તમ એ દાન આપે છે, પણ દાન કેવી રીતે આપે છે? અશ્રદ્ધયા, કોઈ પણ પ્રકારની શ્રદ્ધા વગર। આપણે જોયું તું અવજ્ઞાત અસત્કૃતમ, અપમાન કરીને એવી રીતે જે દાન આપે છે। તપઃ તપ્તમ, એ લોકો જાત જાતના તપ કરે છે, પણ કેવી રીતે? તો કે તપઃ તપ્તમ નો અર્થ થાય અનુષ્ઠિતમ અશ્રદ્ધયા, જાત જાતના તપ લઈને અનુષ્ઠાન કરે છે, પણ એ અનુષ્ઠાન પણ કેવા છે? તો કે અશ્રદ્ધા વડે। શું કામ? મારે ગુરુજીએ કીધું છે તો કરવું પડશે, ફલાણાએ કીધું છે તમારે કરવું પડશે, એ ભાવના, મને એમાં કઈ વિશ્વાસ નથી હો, પણ આ તો કે છે તો કરવું પડે, એ જે બોલાય છે એને કહેવાય અશ્રદ્ધયા। અને ભગવાને એટલે કીધું તથા અશ્રદ્ધયા એવ કૃતમ યત, જે છેલ્લું કૃતમ છે આની અંદર, આની અંદર એક છેલ્લું કૃતમ છે, એટલે કે કોઈ પણ કર્મ
કેવી રીતે કરે છે? તો કે અશ્રદ્ધયા, એનું અત્યારે શંકરાચાર્યજી સમજાવે છે. અશ્રદ્ધયા એવ કૃતમ્યત, પણ કૃતમનો અર્થ શંકરાચાર્યજી લીધો કે કોઈ સ્તુતિ કરે, કોઈ નમસ્કાર કરે, કોઈ પ્રદક્ષિણા કરે મંદિરે જાય, પણ એ કેવી રીતે કરે છે? તો કે અશ્રદ્ધયા એવ. ઇવન કોઈ મહેમાન આવે એને જમાડવા અશ્રદ્ધયા. જે પણ આપણે કહેવાય ને કે ગૃહસ્થોના ઘરની અંદર એવું છે કે મા બાપની સેવા કરવી, સેવા કેવી રીતે કરે છે? તો કે મોં ચડાવીને અશ્રદ્ધયા. એ બધા જ કરે છે. તત સર્વમ અસત ઇતિ ઉચ્યતે. એ બધા જ છે એ કેવા છે? તો કે અસત ઇતિ. એની અંદર કઈ માલ નથી, એની અંદર કહેવાય ને કે પવિત્રતા નથી, માંગલિકતા નથી. અને ભગવાને કીધું કે એના અસત શું કામ કહેવાય છે? તો શંકરાચાર્યજીએ એના માટે એક શબ્દ વાપર્યો, મત પ્રાપ્તિ સાધન માર્ગ બાહ્યત્વાત. મત પ્રાપ્તિ, ભગવાન કહે છે કે માણસો મને પ્રાપ્ત કરવા ઈચ્છે છે, અને એને ભગવાનને પ્રાપ્ત કરવાના શ્રેષ્ઠ સાધન કયા છે? તો કે યજ્ઞ તપ દાન. કારણ કે એ ત્રણ છે ભગવાનને પ્રાપ્તિ માટે નથી, પણ એ સાધન છે અંતઃકરણ શુદ્ધિ માટે. જેટલી અંતઃકરણ શુદ્ધિ એટલી ઈશ્વરને આપણે વધારે જાણી શકીએ. પણ એ લોકો મત પ્રાપ્તિ સાધન એ એક ધોરીમાર્ગ છે. ખરેખર કોઈ કે ઈશ્વરને પ્રાપ્ત કરવાનો ધોરીમાર્ગ કયો છે? તો કે કર્મ કરો, કર્મયોગની અંદર કર્મ કરો. પંચમહાયજ્ઞ યજ્ઞ છે, તપ છે. જે પણ આપણે નાનું મોટું જવાબદારી પૂર્વક કરીએ છીએ એ તપ છે, અને આપણી કેપેસિટી પ્રમાણે જે આપણે આપીએ છીએ એ દાન છે. એ બધું શું છે? તો કે મત પ્રાપ્તિ સાધન માર્ગ. પણ એનાથી આ લોકો કેવા છે? બાહ્યત્વાદ. એમાં એના રસ નથી, એનાથી ટોટલી આઉટસાઇડ છે. દે નોટ બિલીવ ઇન ધીસ. કોણે કીધું કર્મયોગથી ભગવાન મળે? કોણે કીધું ઉપાસના કરવાથી ભગવાન મળે? એટલે ભગવાન કીધું કે આ લોકો બાહ્ય હોવાને કારણે, જે શાસ્ત્રમાં લખ્યું છે કે તમે આ કરો તો તમને ઈશ્વરની પ્રાપ્તિ થશે, એનાથી આ લોકો કેવા છે? બાહ્યત્વાતનો અર્થ થાય દે ડોન્ટ બિલીવ ઇન ધીસ. એ આમાં માનતા નથી કે શાસ્ત્રમાં લખ્યું છે તો આવું થવું છે. ઘણી વાર આજે હું સ્વામીજીને વાંચતી હતી તો એમાં લખ્યું હતું કે અત્યારે માણસો દલીલ કરે કે આટલું બધું ભગવાનને દૂધ ચડાવીએ છીએ, કે આટલું બધું ઘી ચડાવીએ છીએ, કે યજ્ઞોની અંદર આટલા ઘી હોમાય છે, એ સાવ વાહ્યાત છે, ઘણા કહેવાતા જે છે. અને એનાથી એના કરતા આટલું છે ગરીબોને આપી દેવું જોઈએ, કોઈ એવા જરૂરિયાતમંદને આપી દેવું જોઈએ. પણ એનો અર્થ કે એને ખબર નથી કે આ યજ્ઞ થાય છે કે એના માટે થાય છે. પેલા જે બ્રાહ્મણો ખરેખર પેલાના જમાનામાં કરતા, એ પોતાનું સારું થાય એના માટે નહીં થાય, નહોતા કરતા. જયારે યજ્ઞ કરતા તો યજ્ઞ માટે એને એ જ હોય, એક કહેવાય ને આપણે સંકલ્પ કરતા હોય કે આ યજ્ઞથી બધાના લોકોના કલ્યાણ માટે આ યજ્ઞ કરી, પછી એ ગરીબ હોય કે પૈસાદાર. હવે એના માટે થઈને યજ્ઞ કરતા હોય તો એ ગરીબો માટે યજ્ઞ થાય છે અને એમાં ઘીની આહુતિ હોમાય છે. તો એ ઘીની આહુતિ શેના માટે હોમાય છે? તો કે ગરીબોનું સારું થાય એ માટે. પણ એમાં એને શ્રદ્ધા નથી, એટલે શા માટે ઘી વેડફવું જોઈએ? એવી જ રીતે અમને સ્વામીજી કહેતા કે આપણે પંચામૃત નો અભિષેક કરીએ આપણા ઈષ્ટદેવ ઉપર, તો પણ માણસો એવી દલીલ કરે છે કે દૂધ વેડફીએ છીએ, મધ વેડફીએ, જાત જાતનું કરે. એવું કરવાની શું જરૂર? ભગવાન એમને પાણીથી અભિષેક કરવાથી પણ થઈ છે. પણ આપણે જે પણ દ્રવ્ય વાપરીએ છીએ, એ દ્રવ્ય વાપરતી વખતે આપણે પેલા સંકલ્પ સાંભળવો જોઈએ કે આ બધા જ અમે અભિષેક કરું છું, ક્યાં સંકલ્પથી કરીએ. અને એ સંકલ્પ જો આપણે સાંભળીએ તો એની એમાં એ લખાણ એ જોઈએ છે કે મારી અંતકરણ શુદ્ધિતમ સર્વ કલ્યાણાર્થમ. ખાસ કરીને મોટા મંદિરોની અંદર આ હંમેશા એક સંકલ્પ હોય છે કે બધાનું કલ્યાણ કરવા માટે. અને હવે તો આપણે સપોઝ અહીંયા આશ્રમમાં કરીએ છીએ તો બધું જુદું જુદું વાપરીએ છીએ, અને એ પછી આપણે જરૂરિયાત મતને આપી દઈએ છીએ કે આપણે સંધ્યા ગુરુકુલના બાળકોને આપીએ છીએ, દૂધ આપી દઈએ કે ઘીનું પણ આપણે આપી દઈએ, તો વેસ્ટ નથી જતું. પણ માણસો જો એમ બોલે કે ભગવાન ઉપર ચડાવેલું છે, બધું નકામું છે, એને કેવું કહેવાય? તો કે અશ્રદ્ધા. એવા લોકો છે એ અહીંયા પણ સુખી નથી થતા, મૈરા પછી પણ સુખી નથી થતા. એટલે શંકરાચાર્યજી કીધું ન ચ તત બહવાયા સમપી. બહુ આ પ્રયત્ન કરે કે મારે ગમે એમ કરીને ઈશ્વરને પ્રાપ્ત કરવું છે, એને કહેવાય બહુ આયાસમ. અત્યંત પ્રયત્ન કરે,
કે મારે આવું કઈ શ્રદ્ધા નથી પણ હું ગમે કરીને મારે પ્રાપ્ત કરવું છે, તો એ લોકોનું શું થાય? તો કે બહુ આયાસમ અપી પ્રેત્ય, પ્રેત્યનો અર્થ થાય આફ્ટર ડેથ, મરીને પછી જ્યાં પણ જીવ જાય ત્યારે ફલાય, એને જે ફળ મળવાનું હોય એ એને નથી મળતું. નહ ન ઉ અપી ઇહ અર્થમ, અહીંયા પણ જીવતા હોય ત્યારે એનું ફળ નથી મળતું. એટલે ખરેખર આ બધા પાછળ કહેવાનો કહેવાય ને ભાવાર્થ એક જ છે કે કોઈ પણ ક્રિયા કરો, કોઈ પણ મીન્સ એની એક્ટિવિટી ઇન અવર લાઈફ, આપણે કોઈ પણ ક્રિયા કરે ત્યારે ક્યાં ભાવ સાથે કરવી જોઈએ? તો કે એક જ ભાવ સાથે, કે આ હું કરું છું ઈશ્વર માટે કરું છું, કે બીજાના ભલા માટે, કે ઇવન મારા ચિત્ત શુદ્ધિ છે મારા ભલા માટે કરું છું. તો એ નાનામાં નાનું કર્મ છે એ કેવું થઈ જશે? તો કે સત્કર્મ. અને મોટા મોટા કર્મ કરીએ અને છતાં જો આપણને એ ભાવ નહીં હોય, આ તો કરવા ખાતર કરવું પડે છે, તો એ ગમે એટલા મોટા કામ કરશું છતાં એનું ફળ નહીં મળે. એટલે મહત્વનો અહીંયા ટોપિક કયો છે કે માણસની અંદર શું હોવી જોઈએ? શ્રદ્ધા. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, જેની શ્રદ્ધા છે શાસ્ત્રની અંદર, ગુરુની ઉપર, ઈશ્વરની અંદર, એને જ જ્ઞાનમ પ્રાપ્ત થશે. બધી જ જગ્યાએ તર્ક લડાવી, બધી જ જગ્યાએ આપણા લોજિક અડાડીએ તો ન જ્ઞાનમ, ન ઇહ, ન પ્રેત્ય. અહીંયા પણ માણસો છે, અહીંયા માણસો સુખી કેમ નહીં થાય એમ જો પ્રશ્ન પૂછે તો એનો જવાબ એક જ છે કે માણસના મગજની અંદર સતત કોન્ફ્લિક્ટ રહ્યા કરે. કોન્ફ્લિક્ટ નો અર્થ થાય મારે આ કરવું કે આ ન કરવું, આ અશાંત રહે, શું કરવું એનું ડિસિઝન ન લેવાય, એનો અર્થ કે જીવતા પણ સુખી નથી. અને જે જીવતા જેનું મન સુખી નથી કે શાંત નથી, હંમેશા ક્યાંક ને આડોડું રેસ્ટલેસ છે, દોડ્યા કરે, એ વ્યક્તિનું મયરા પછી પણ શું સારું થાય? કારણ કે મહત્વનું છે આપણે બાર કેવી સંપત્તિ છે, આપણે કેવા કપડા પહેરીએ છીએ એના ઉપર નથી. મહત્વનું એ છે કે આપણે મનમાં કેવા ભાવથી જીવીએ છીએ, આપણા પ્રત્યે પણ કેવો ભાવ છે અને બીજા વ્યક્તિઓ પર પ્રત્યે કેવો ભાવ છે. હંમેશા કહું કે માણસ જે વિચારતો હોય એ બોલે, અને વિચારતો હોય અને જે બોલે એ કરે ને, તો એને ક્યારે કોન્ફ્લિક્ટ ન રહે. પણ માણસ હંમેશા વિચારે કઈ, માણસ છે પછી બોલે કઈક, અને પછી માણસ છે કરે કઈક, અને એ આવું બધું કર્યા પછી પ્રયત્ન શું કરે? બહુ આયાસ, મારે ઈશ્વર પ્રાપ્ત કરવા છે, પણ વાણી વર્તન ને વિચારની અંદર ક્યાંય ન હોય, ને બહુ આયાસ બહુ કર્યા કરે. તો ભગવાને કીધું એને કે પ્રેત્ય, મૈરા પછી પણ કઈ નથી, અને નહ ઇહ અર્થમ, ઇહ નો અર્થ થાય અસ્મિન જન્મથી, વાઇલ લિવિંગ ઓલસો, અને શું કામ આવું થયું છે? એટલે ભગવાને છેલ્લે ચોખવટ કરી, સાધુ ભી, જે સજ્જન છે, સારા માણસો છે, નિંદિતત્વાત, એની માણસો શું કરે છે? તો કે એની નિંદા કરે છે. અને નિંદા સાધુ ભી નિંદિતત્વાત, આ પ્રકારના કર્મની, આ પ્રકારના વિચારોની, અને આ પ્રકારના વાણીની સારા માણસો શું કરે છે? તો કે એને એક કન્ડેમનેશન, એને એક નિંદા કરે છે. અને એ જ ભાવથી કે આ બિચારા માણસો જો અત્યારે આવું જીવે છે તો પછી બિચારાનું શું થશે? એના નિંદિત નો અર્થ આવા ખરાબ છે એવું નહીં, પણ એના મતે એને કેવું થાય છે? એક દયાની લાગણી, કે મનુષ્યનું જીવન મેળવ્યું, તપ દાન ક્રિયા બધું જાત જાતનું સારું કરવાની પણ તક મળી, પણ એને જે વાપરવી જોઈએ એ વાપરી ન શકે. અને આટલું કરીને અહીંયા 17મો અધ્યાય પૂરો છે. 17મા અધ્યાયની અંદર મેઇન ટોપિક એ જ હતો કે કોઈ પણ ક્રિયા કરો એની અંદર યહ શ્રદ્ધયા યા શ્રદ્ધા એ વ્યક્તિ તત્ શ્રદ્ધ એવ, જેવું જેની શ્રદ્ધા, ત્યાં પણ શ્રદ્ધાનો અર્થ છે જેવા આપણી મનોભાવ, જેવી આપણી વિચારધારા, એવો વ્યક્તિ બની જાય. માણસોની મનની અંદર હંમેશા દુઃખનો ભાવ હોય તો માણસ કેવો બની જાય? દુઃખી બની જાય. માણસના મનની અંદર એક ધગશ હોય, મારે આ કરી લેવું છે, તો એ વ્યક્તિને આખું સંપૂર્ણ વ્યક્તિત્વ કેવું થઈ જાય? તો કે ધગશવાળું. એવી જ રીતે જે વ્યક્તિનું મન એવું હોય કે ઈશ્વર છે એ મારા ઉપર સતત કૃપા કરે છે, હું જે પણ કરીશ ઈશ્વર માટે જ કરીશ, એવી જે સતત વિચાર કરે છે એ વ્યક્તિ કેવો થાય? તત શ્રદ્ધા, એવું એનું મન થઈ જાય. અને એ વ્યક્તિ છે આ જીવનમાં સુખી, પ્રત્યહી સુખી, મૈરા પછી પણ સુખી. અને જેમાં આ નથી એ વ્યક્તિ જીવતા પણ તકલીફ, મૈરા પછી પણ તકલીફ,
એટલે કે માણસના જીવનમાં મહત્વનું શું જરૂર છે, તો કે માત્ર એક શ્રદ્ધા, ઈશ્વર ઉપર, શાસ્ત્ર ઉપર અને ગુરુ ઉપર શ્રદ્ધા. અને અહીંયા 17મો અધ્યાય પૂરો થયો. આજે માં જે લેખો છે, ઇતિ શ્રીમદ મહાભારતે શત સાહસ્ર્યામ, એનો અર્થ થાય 1,00,000 શ્લોક ની અંદર, સંહિતાયામ વૈયાસિક્યામ ભીષ્મ પર્મણિ. આ મહા ભગવદ્ ગીતા છે, કયા કયા પેલાની અંદર, કયા ચેપ્ટરમાં છે, તો કે ભીષ્મ પર્વ ની અંદર. અને પછી આપણે જે બોલીએ છીએ આની અંદર, આ તો ભાષ્યમ છે એટલે ઓમ તત્સત નથી, પણ આપણે ખરેખર એમ સ્ટાર્ટ થાય છે, ઓમ તત્સત શ્રી ભગવદ્ ગીતા સુ ઉપનિષદ, એટલે અહીંથી ખરેખર સ્ટાર્ટ થાય, ઓમ શ્રીમદ ભગવદ્ ગીતા સુ ઉપનિષદ. સુ ગીતાની અંદર જે જે પણ વિષય છે એ ક્યાંથી આવ્યા છે, તો કે ભગવદ્ ગીતા સુ એનો વિષય છે કયું છે, તો કે જે ઉપનિષદ ની અંદર છે, એટલે કે ગીતા અને આપણા ઉપનિષદ ના વિષય, સબ્જેક્ટ મેટર કઈ છે, તો કે બે એક છે. અને કોક એમ પૂછે કે સબ્જેક્ટ મેટર કઈ છે, એટલે કીધું બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્ર, બે જ વિષય ઉપર ભાર દીધો છે બંનેમાં, બ્રહ્મ વિદ્યામ આત્મજ્ઞાન, અને બીજું છે યોગશાસ્ત્ર, એમાં કર્મયોગ, ઉપાસના યોગ અને જ્ઞાન યોગ, આ ત્રણે ત્રણનો સમન્વય ઉપનિષદમાં પણ છે અને ગીતામાં છે. આપણે કેવી રીતે ભણીએ છીએ, એટલે લેખું શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે, આ જ્ઞાન છે આપણને કેવી રીતે પ્રાપ્ત થયું, તો ડાયલોગ છે, સંવાદ છે, કોના વચ્ચે, તો ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે. અને આ જે ટોપિક છે 17મો હતો, એનું નામ કયું, તો આ ટોપિક નું નામ છે શ્રદ્ધાત્રય વિભાગ યોગ. યોગ નો અર્થ થાય ટોપિક. હંમેશા સ્પષ્ટતા કરું કે ગીતાની અંદર અત્યારે અહીંયા જે યોગ છે એનો અર્થ કર્મયોગ કેવું નથી, ભાવના કેવું નથી, પણ અહીંયા યોગ નો અર્થ થાય ટોપિક. અને ટોપિક કઈ છે, તો કે વિભાગ નો અર્થ થાય ડિવિઝન. શ્રદ્ધા છે એ ત્રણ પ્રકારના વિભાજન થાય એ જેનો ટોપિક છે. અને કયો અધ્યાય છે, તો કે સપ્તદશો અધ્યાય, 17th ચેપ્ટર. અહીંયા 17મું ચેપ્ટર છે પૂરું છે. ગુરુવાર થી મેં જે કીધું હતું એમ કે ગુરુવાર થી અમારો જે એને કહેવાય શોર્ટ ટર્મ કોર્સ, રેસિડેન્શિયલ શોર્ટ ટર્મ કોર્સ, વેદાંતનો 1 મહિના માટેનો અભ્યાસ. જનરલી એવું છે કે માણસો અઠવાડિયું આવે ને 10 દિવસ આવે ને પછી તો ભાગી જવાનું છે ને ખબર, 7મા દિવસ. પણ જે વ્યક્તિ મહિના માટે આવે ત્યારે ખબર પડે કે એને આશ્રમમાં કે શાસ્ત્ર પ્રત્યે ખરેખર પ્રેમ છે કે નહીં. એવા જ વ્યક્તિ આવે કે જે ખરેખર કમિટમેન્ટ છે. પછી 1 મહિના ફાવે પછી અમારે એવું હતું ત્યાં કટિયામાં, 1 મહિનાનો હોય પછી 2-3 પછી 6 મહિના સ્વામીજી કરે, પછી લોંગ ટર્મ કરે, કે જે ખરેખર આમાં એમાં ચડાઈ જાય કે કેટલા માણસો ને આમાં કેટલો રસ છે. પછી છેલ્લે એવા જ બચે જે ખરેખર કેવા છે, તો કે મુમુક્ષુ છે કે જિજ્ઞાસુ છે. એટલે હવે પછીનો આ જે 1 મહિનાનો હું જે અમે કોર્સ કે કહેવાય ને અભ્યાસ ચાલુ કરીએ છીએ, એવા વ્યક્તિ માટે જે ખરેખર મુમુક્ષુ છે. પણ મેં એવું વિચાર્યું છે કે એમાં ગીતાનો ટોપિક તો આવવાનો જ છે, કારણ કે એક હું તો ઉપનિષદ નો લઈશ ને એક ગીતા તો હશે જ. ગીતાનો જે ટોપિક હશે એ ટોપિક હું ઓનલાઈન રાખીશ, જેમ અત્યારે કરું છું. સામે એ લોકો બેસતા હશે, બેસશે, તમારે જેને બેસવું હોય એ તમે બેસજો. કદાચ ટાઈમિંગ જુદા હશે, થોડા પ્લસ માઇનસ હશે. અત્યારે જો 4:30 હોય તો કદાચ 4 હોય કે ઓઠે, જેને બેસવું હોય બેસી શકે. ટાઈમિંગ છે એ આમાં લખાઈને આવશે ગીતાના, તમારે જેને બેસવું હોય યુ ઓલ આર વેલકમ, જેને બેસવું હોય બેસી શકે છે, એમાં કોઈ પણ પેલું નથી, તમે બધા બેસી શકો છો. ઓકે, કોઈને આમાં કઈ પ્રશ્ન? મારે ગઈકાલનો પ્રશ્ન હતો, છેલ્લે પછી લિંક જતી રહી, ગઈકાલે લિંક જતી રહી છે ને, પછી રહી ગયો હતો. અમે પેલો જે પેલો યુઝ કર્યો છે ને બ્રાહ્મણા સ્ટેન, એ સ્ટેન નો અર્થ પેલો છે જે આગળ યુઝ થયો છે, બ્રાહ્મણા હા તેન એમ છે, આ તો સંધિને લીધે સ્ટેન થઈ ગયું છે.
સ્થેન એટલે તો ચોરતા, આ તો બ્રાહ્મણા એટલે બ્રાહ્મણો, તેન તેન એટલે કે ઓમ તત્સત વડે એમ થાય. અચ્છા, તો મને એ તો મતલબ શ્રદ્ધામાં જો સ્ટેન નો ઉપયોગ થતો હોય તો ધેટ મીન્સ, ના ના એમાં થોડુંક સંસ્કૃત એપ્લાય કરવાની સંધિ એટલે એટલો એટલું જ હતો. કોઈને કોઈ પ્રશ્ન? ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ.